નમસ્કાર. આજે છે 21મી જૂન. દિન વિશેષ શ્રાવ્યમાં હું નિતેશ આપ સર્વનું સ્વાગત કરું છું. આજે છે વર્લ્ડ યોગા ડે અને વર્લ્ડ મ્યુઝિક ડે. આજના આ કાર્યક્રમમાં આપણે દિવસની આ બંને બાબત વિશેનો મહિમા જાણીશું. આ ઉપરાંત આજના દિવસનું એક બીજું પણ મહત્વ છે કે આજનો દિવસ એ પૃથ્વીના ઉત્તર ગોળાર્ધમાં સૌથી લાંબામાં લાંબો દિવસ છે. આવો શરૂ કરીએ આજનો આ કાર્યક્રમ વર્લ્ડ મ્યુઝિક ડે. મ્યુઝિક એટલે કે સંગીત. સંગીત કોને ના ગમે? જન્મતા જ બાળકનું રુદન એ પણ એક પ્રકારનું સંગીત છે, અને મૃત્યુ વખતે જે મરસિયા ગવાય છે એ પણ એક સંગીત જ છે. સંગીત તો વિશ્વના કણ કણમાં રહેલું છે, ફક્ત જરૂર છે આપણે એ સંગીતને સાંભળવા માટે કેળવાવાની. મિત્રો, આજે આખું એ વિશ્વ વર્લ્ડ મ્યુઝિક ડે એટલે કે વિશ્વ સંગીત દિનની ઉજવણી કરી રહ્યું હોય ત્યારે દિન વિશેષ શ્રાવ્ય કાર્યક્રમમાં પણ વિશ્વ સંગીત દિવસની ઉજવણી કંઈક અલગ રીતે કરવાની ઈચ્છા છે. આજે સંગીત વિશે કોઈ વાત નથી કરવી. કેમ કે વાત કરવાથી સંગીત ન સમજાય, સંગીત તો સાંભળવાથી જ સમજાય. પણ એટલું જણાવું કે સર્વપ્રથમ વર્લ્ડ મ્યુઝિક ડેની ઉજવણી વર્ષ 1982માં ફ્રાન્સમાં થઈ હતી. વાત જાણે એમ છે કે અમેરિકામાં સંગીતકારોએ રજૂઆત કરી કે સંગીતનો પણ એક દિવસ હોવો જોઈએ, અને આ રજૂઆત યુનો સુધી પહોંચી, અને અંતે યુનાઇટેડ નેશને 21મી જૂનને વિશ્વમાં સંગીત દિન તરીકે ઉજવવો આવો ઠરાવ કર્યો, અને આ ઠરાવ સર્વાનુમતે મંજૂર પણ થયો. અને સર્વપ્રથમ ફ્રાન્સની અંદર કે જ્યાં દર બીજો કે ત્રીજો વ્યક્તિ સંગીત સાથે જોડાયેલો છે એવા દેશથી આ સંગીત દિવસની ઉજવણી શરૂ થઈ. તો આજે આપણે એક એવું ગીત સાંભળવા જઈ રહ્યા છીએ કે જે ગીતમાં ભારતીય સંગીત ગાગરમાં સાગરની જેમ સમાયેલું છે, અને આ ગીત જેમણે સ્વરબદ્ધ કર્યું છે એ ગીતકાર ભારતના મહાન સંગીતકાર શ્રી રવિન્દ્ર જૈન સાહેબ. સંગીતકાર રવિન્દ્ર જૈન સાહેબનું સ્વરાંકન અને મહાન ગાયક યશોદાસજીનો કંઠ હોય તો પછી પૂછવાનું જ શું હોય. આવો સાંભળીએ વિશ્વ સંગીત દિવસનો મહિમા કંઈક આ રીતે. Thank you.
मदने मापसा मध्यम को सामान चलो तो यमन कल्याण कहाँ शुद्ध स्वरों में तीव्र मध्यम कैसी शोभा पाए शुद्ध स्वरों में तीव्र मध्यम कैसी शोभा पाए पंचम सा हो जाए तो आए पाय दिशा समाज का जान सड़ज ने पाया ये वरदान सड़ज ने आसावरी सुहावनी भई आसावरी सुहावनी धसा धसा रेगर निधसा धसा धसा बना जब धसा भई आसावरी सुहावनी भई आसावरी सुहावनी गंधार धैवत निखाद तीनों ही कोमल मीठा मधुर स्वभाव चलन की चंचल सुन सुन कर न भरे मन प्यासा धासा धासा बना जब धासा भई आसावरी सुहावनी सरे ग म प ध नि सा सरे ग म प ध नि सा नि ध प म ग रि सा नि नी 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 जब नी सा ब नी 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 जब नी सा ब नी दो दो मध्यम पर नहीं पंचम दो दो मध्यम पर नहीं पंचम सरे ग म म म ग म म ध म म ग रे ग म ध नि ध म ग म म नि ध म म म म म म म म ध म म नि म स म म ग म म म म ध ध नि सा नि ध म म ग रि सा सा नि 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 जब नि सा ब नि दो दो मध्यम पर नहीं पंचम पंचम को तरसे अभागनी नी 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 जब नी सा ब नी नि सा रे नि सा नि ध नि सा प नि म प ग म रि सा ध सा नि सा म प ग म नि ध नि सा बिन नी की न बहार बिन नी की न बहार कहीं कोमल कहीं शुद्ध ये बन कर करती रागों का सिंगार देखो बिन नी की न बहार सात स्वरों में सबसे ऊपर बैठी बात की बिंदिया बन कर सात स्वरों में सबसे ऊपर बैठी
ಕುಡಿಯನ್ನ ತದೀಂ ತ ತದೀಂ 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 ತೋದೆ ತನನ್ನ ದೀಂ ತನನ್ನ ದೀಂ ಯಾದ್ರದ ತಾನೆ ತಂದ್ರದ ತಾನೆ ತನನನ ಯಲಿ ಎಲ್ಲ ಯಲಿ ಎಲ್ಲ ಎಲು ಎಲು ಕಾಗಿಡ್ ತಗಿಡ್ ತಗಾಗಿಡ್ ಗಿಟ್ಟ ದಿಯನ್ನ ತದಿಯನ್ನ ತದೀಂ ತ ತದೀಂ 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 ತೋದೆ ತನನ್ನ ದೀಂ ತನನ್ನ ದೀಂ ಸಾರಿ ಪ ಸಾರಿ ಪ ಸಾರಿ ಧ ಸಾರಿ ಧ ಸಾರಿ ನೆ ಸಾರಿ ನೆ ಸಾರಿ ಸ ಸಾರಿ ಸನಿ ಧನಿ ಧನಿ ನಿ ಧನಿ ಧನಿ ಧ ಪದ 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 ಧ ಪದ ಪದ ಪ ಪಿ ಸಸಾನಿ ನಿ ಧ ಪ ಪ ಮ ಮಗ ಗರಿ ರಿ ಸಸಾನಿ ನಿ ಧ ಪ ಪ ಮ ಮ ಪದ ನಿ ಸರಿ ಮ ಪ ದ ನಿ ಗ ಪ ಸ ಪ ಸ ಓದ ತನನ್ನ ದೀಂ ತನನ್ನ ದೀಂ ಓದ ತನನ್ನ ದೀಂ ತನನ್ನ ದೀಂ ಸುಯೇ ಮನ ಓದೆ ತನನ್ನ ದೀಂ ತನನ್ನ ದೀಂ ಸಾರಿ ನೀ ಸ ಪ ನೀ ಮಾಪ ಮಾಪ ರೇ ಮ ಸಾರಿ ನೀ ಸ ಓರ್ ತಾಲ ಸುರ ಘೂಮ ಉಠೆ ಹರ ಸುನ್ನೆ ವಾಲಾ ಝೂಮ ಉಠೆ ಬೋಲ್ ಪರ ಬೋಲ್ ತಾನ್ ಪರ ತಾನ್ ಸರ್ಗಮ್ ಪರ ಸರ್ಗಮ್ ಛಾ ಜಾಯೆ ಬಸ್ ಏಕ ಮಸ್ತಿ ಹೀ ಮಸ್ತಿ ಕಾ ಆಲಮ್ ಐಸೆ ಮೇ ಅಗರ್ ಕೋಯಿ ನಾ ಐಸೆ ಮೇ ಅಗರ್ ಕೋಯಿ ನಾರ್ ಪಿಯೇ ಸಿಂಗಾರ್ ಲಿಯೇ ತನ್ ಮೇ ಮನ್ ಮೇ ಜನಕಾರ್ ನಾಚ ನಾ ಚಾಹೇ ಬಾರಂ ಬಾರ್ ಮಗರ್ ಮಗರ್ ಬೈಠೀ ಹೋ ಮನ್ ಕೋ ಮಾರ್ ತೋ ಗಾಯಕ ಕರೇ ದೂ ತೋ ಗಾಯಕ ಕರೇ ದೂ ನ ದೌಡ ಠೇರ ಗೋ ಮೇ ಖೂನ್ ಭೂಮ್ ಆದಾಬ್ ತೋಡ್ ಕಾನೂನ್ ಭರೆ ದರ್ಬಾರ್ ಕರೇ ಸತ್ಕಾರ್ ಭರೇ ದರ್ಬಾರ್ ಕರೇ ಸತ್ಕಾರ್ ಭರೇ ದರ್ಬಾರ್ ಕರೇ ಸತ್ಕಾರ್ આપ સાંભળી રહ્યા હતા દિન વિશેષ શ્રાવ્ય એપિસોડ. આ પ્રસ્તુતિ અંગેના આપના પ્રતિભાવો, સૂચનો અને નિવેદનો આપ મારા મોબાઈલ નંબર 9979991 અથવા તો ઇમેલ આઈડી nitesh.sukhadiya@gmail.com પર જણાવી શકો છો. આજે જે સબસ્ક્રાઇબ કરો આ દિન વિશેષ શ્રાવ્ય યુટ્યુબ ચેનલ અને મેળવો રોજે રોજની વિશેષ માહિતી. આ માહિતીને આપના મિત્રો, સ્વજનો અને સ્નેહીઓ સુધી પહોંચાડો. એ સર્વને પણ આપણી અજ્ઞાનની યાત્રામાં સામેલ કરો. આપ સર્વનું જીવન હંમેશને માટે મંગલમય બની રહે, બસ એ જ શુભકામના. અસ્તુ.